ગાઢા હુકળે હઠીલા ધોધ ભેરાડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ હુવે પ્રકૃતિ ઘટા ડીઠ ગાને પ્રકૃતિ ઝડપે જટી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નત્રીઠ। આ ભારતના ઇતિહાસો દુનિયામાં 43 સભ્યતાઓ હતી વર્લ્ડમાં, જે આપણી સનાતન સભ્યતા છે એવી, એમાંથી 42 છે ખતમ થઈ ગઈ છે। ગ્રીકની કેવી મોટી મોટી ઘણા નામ લઈ શકાય, પણ આ ભારતની સનાતન સભ્યતા પૃથ્વીના ગોળાનું સર્જન થયું ત્યારથી હાલી આવે છે, એની પાછળ આવા બલિદાનો છે। એટલે અત્યારે જે ઓલું નથી હિપ હોપ ને રેપ કે છે એમાં બધું ફટાફટ આપડા ત્યાં તો વર્ષો પહેલા અને એક સપાખરો નહીં આવે અન્ય ચારણી ચૈતન્ય જેટલા છપાઈ, દાખલા તરીકે યુદ્ધનું છપાઈ છે કે હાઈ કટાંત ભાઈ ભોમ ભોમ હાઈ પાઈન પલેન્ટો પાઈ કટાંત કર લેરો કર હો સબ સેન સમેન્ટો કર કટાંત સિર લેરો સિર હું તન તન હુઈ તૂટો સિર તૂટાંત ધર લેરો ધર હું સન્મુખ હુઈ ફટ્યો ધર ફટાંત ફટાંત કવિ ચંદ કે પછી રોમ રોમ લગાય લરન સુરંગ સુર નાદ જય જય કરે ધન ધન સધન મરન। આ છપાઈ છે। છપાઈ એટલે 6 પાયા। દુનિયાના ટોચના જેટલા સાહિત્યકારો થયા છે દુનિયાના વાંચી લેવાની છૂટ છે। એને એક જ વાત કરી છે, કોઈ દેશને તમારે રાંકો, આપણી ભાષામાં કહું છું, રાંકો બનાવી દેવો હોય તો એના યુવાધનને એનું સાહિત્ય ને એના ઇતિહાસ ભૂલવાડ। સાહિત્ય શું કામ એટલે કહું, આ સાહિત્ય એટલે કોઈ આ થોડો આ ડાયલોગ બાજી નથી, આ આપણે બધાને હારે નીકળી જાય, આપણે યુટ્યુબર નથી। લોકોને બગડી જાવ ને એના પાસે આવીને ટોળા ભેળા થઈને કેમ દીકરી ઉપર આવું થાય છે, કેમ આ બધું બગડી ગયું, તમે બગાડ્યું। આ તો સીધી જ વાત છે। અમારાથી ડાયરામાં ખોટીનો શબ્દ ન બોલાય, રાંકીનો શબ્દ ન બોલાય, કોઈ પણ હોય એમાં હું બધા ગીર છે શું, કેવું છે જીવન, કેમ અહીં શું આવ્યા છે, આ આધ્યાત્મિકતાથી લઈ પ્રેમ ભાવના મિત્રતા આવકારો મહેમાન ગતિ, કેમ આવાય કેમ જાવાય કેમ બેહાય કેમ ઊભું થવાય કેમ મળાય કેમ આહાય કેમ બોલાય કેમ બોલાવાય કેમ હુવાય કેમ જાગાય કેમ જીવાય કેમ મરાય, એ બધું ગીરમાં છે। એવું તે શું નાખ્યું છે આમાં વાટી વાટીને કે અહીંયા માટી જ ખેંચે છે માટીને। ઘરેથી નીકળે ગીરના માલધારી અને હાવજ ઊંકે એટલે પગરખા ઉતારીને પગે લાગે, સારું કામ હવારમાં હાવજ ઊંક્યો ને જેટલા કામ હશે એ થઈ જાય। દીકરા દીકરીને સંબંધ કરવા જતા હોય ને એમાં જો હાવજ હામો મળે એટલે બીજા કોઈ મુહૂર્ત જ નહીં જોવાય। ઉપાધિ કોઈ તું કરીમાં હજી હું બાપ બેઠો છું અને જગતમાં કોઈથી ડરમાં હજી હું બાપ બેઠો છું। તારા સંતાપ ખંભે લઈ જગતના તાપ ખંભે લઈ ફેંકી દઉં 7 સમંદરમાં હજી હું બાપ બેઠો છું। ઉપાધિ કોઈ તું કરમાં હજી હું બાપ બેઠો।